તું ગુસ્સો નહીં કર ક્રિશ, તે પોતે જ કહ્યું છે ને કે રાધા માટે તને કોઈ લાગણી નથી, પણ પેલી રાધા છે ને એ એવું કહે છે કે ક્રિશને મારા માટે પ્રેમ છે, પણ એ દેખાડતો નથી. એ તો એવું કહેતી હતી કે એ જો તારી આજુબાજુમાં હશે ને તો તું એના હાથનું બનાવેલું ખાઈશ, તું એની સાથે વાતો કરીશ, તો તને તારા જૂના દિવસો યાદ આવી જશે અને તું પહેલા જેવો ક્રિશ બની જઈશ. બકવાસ છે, સાવ બકવાસ છે. એણે તમને આવું કીધું? તને ખબર છે ક્રિશ એ કેટલા કોન્ફિડન્સથી બોલતી હતી? અરે એ તો એવી રીતે બોલતી હતી કે થોડી વાર માટે તો હું પણ સાચું માની બેઠી. શું શું ભાભી, તમે પણ એની વાતોમાં આવી ગયા? અમારી વચ્ચે હવે કંઈ પણ બરાબર થવું અશક્ય છે. હવે કંઈ ને, એક વાર મારું મન ઉઠી ગયું ને તો ઉઠી ગયું. હવે કોઈ ગમે તેટલા પ્રયત્નો કરે ને તો પણ હવે અમારી વચ્ચે કંઈ નહીં સુધરે. તું ભલે આવું બોલે, પણ એ તારી વાત સાંભળશે ખરી? એ તો એવું જ માનશે ને કે તને હજી એના માટે લાગણીઓ છે, અને એટલે જ તો તું એનાથી દૂર ભાગે છે. કઈ પણ ભાભી, હવે એ નથી માનતી એમાં હું શું કરું? હવે એ શું વિચારે છે એમાં હું શું કરી શકવાનો? તમે જ કહો. જો તું આમ શાંત બેસી રહીશ ને તો એમાં એ તારી નબળાઈ ગણાશે. એ માને છે એટલે નહીં, પણ એને ખોટી સાબિત કરવા માટે થઈને તારે એની સાથે રહેવું જ જોઈએ. તું જે છે ને એને દેખાડી દે, કે તું કેટલો સ્ટ્રોંગ હેડેડ છે. તું એની સાથે રહીશ તો કઈ તારી લાગણીઓ બદલાઈ નથી જવાની. બોલ ક્રિશ, શું એના મનમાં જે છે એને તું માનવા દઈશ, કે પછી તારા મનમાં છે એ તો પુરવાર કરી દેખાડીશ? હું એને પુરવાર કરીને દેખાડીશ ભાભી. જાઓ જાઓ, જઈને કહી દો એને કે આજથી હું એની સાથે એક જ રૂમમાં રહીશ. આ થઈને વાત, હવે તો મારો સાચો દિયર છે. બહુ સરસ. યારા બેટા, શું થયું છે? તું કેમ આમ બોલે છે? કેમ બેટા, તું આમ અચાનક આવીને મને એમ કહે કે હું જાઉં છું તો મને કેવું લાગશે? સોરી પપ્પા, આ કામ મારે એ જ દિવસે કરવું જોઈતું હતું, જે દિવસે મને ખબર પડી કે હું આ ઘરની દીકરી નથી. પણ સાચું કહો તો મારામાં હિંમત જ નહોતી. પણ હવે મને એવું લાગે છે કે મારે આ વાતને બહુ ખેંચવી ના જોઈ. જે મારું નથી એ મારું નથી જ, આ જ સત્ય છે, અને આપણે એને માનીને આગળ વધવું જ જોઈએ. મને ગમતું નથી, મારું મન આ માનવા તૈયાર નથી. આવું વિચારીને કેટલાક દિવસ સુધી હું અહીંયા રહીશ. બેટા, તારે શું કામ અહીંયા નથી રહેવું? શું ખોટ છે તને અહીંયા? પપ્પા, સવાલ એ છે જ નહીં કે શું વધારે છે અને શું ઓછું છે. અને સાચું કહું, મને જે કઈ પણ જોઈતું હતું ને, જે કઈ પણ માંગ્યું, એ બધું જ તમે મને આપ્યું છે. તો પછી તે આવો નિર્ણય કેમ લીધો બેટા? કારણ કે આ ઘર મારું નથી પપ્પા. જ્યારે અહીંયા મારું કઈ છે જ નહીં, પછી મને અહીંયા કોઈની સાથે રહેવાનું મન પણ નથી થતું. એમ
આ તો ઇન્ડિરેક્ટલી કંઈ કહેવા માંગે છે. આ વાત તો મને અને મમ્મીને જે શંકા હતી એ જ દિશામાં જાય છે. બેટા, આ બધું તારું નથી એટલે શું? પપ્પા, તમે લોકોએ મને આ ઘરમાં રાખી, મને પ્રેમ આપ્યો, મારી સંભાળ લીધી, મારી ખૂબ કેર કરી અને મને જે જોઈતું હતું એ બધું જ આપ્યું તમે. પણ એનાથી એ સત્ય તો નહીં જ બદલાઈ જાય ને કે હું તમારી દીકરી નથી. તું મારે જ દીકરી છે બેટા. પપ્પા, આપણા મનમાં, આપણા શબ્દોમાં અને આપણી વચ્ચે જે પ્રેમ છે એમાં હા, હું તમારી દીકરી છું જ. પણ બાયોલોજીકલી કે કાયદેસર હું તો તમારી દીકરી નથી ને. એ રીતે તો હું પ્રવીણ પપ્પાની દીકરી છું ને. આ ઘર, આ મિલકત, રેડિયો સ્ટેશન, એ બધું જ રાધાનું છે. એને જ મળવું જોઈએ. આમાંનું હવે કાંઈ પણ મારું નથી. હવે ખબર પડી, આખી વાત આમ ગોળ ગોળ ફેરવીને એક જ મુદ્દા પર આવે છે. હવે સમજાયું. ઓ શિટ, મને લાગે છે જાણે અમારી બાજી અમારા હાથમાંથી નીકળી જશે. હવે પછી મારે મારા ઘરની જે પરિસ્થિતિ છે માં રહેતા શીખવું જ પડશે, એડજસ્ટ કરવું પડશે. જ્યારે અહીંયાની કોઈ વસ્તુ મારી છે જ નહીં તો પછી હું અહીંયા રહું એ પણ ઠીક નથી ને. મારે મોંઘા કપડાં ના પહેરવા જોઈએ, મોંઘી ગાડી ના વાપરવી જોઈએ, મારે મારી જીવન જીવવાની રીત બદલવી પડશે પપ્પા, અને એ હું બદલીશ. હવે હું આવી જ રહીશ. જ્યારે અહીંયા મારું કઈ છે જ નહીં પછી ખાલી ખાલી બ્રહ્મમાં જીવવાનો પણ કોઈ અર્થ નથી ને પપ્પા. જે જગ્યા મારી છે જ નહીં એમાં હું રહીને પણ શું કરું? અરે પપ્પા, મારે કોઈની દયા પર નથી જીવવું. કિયારા બેટા, આવું નહીં બોલ, હું તને આવી હાલતમાં નથી જોઈ શકતી. તું અચાનકથી કહે છે કે તું તારી લાઈફસ્ટાઈલ ચેન્જ કરી નાખીશ. બેટા, આ બધું એટલું ઈઝી નથી. તું જન્મી ત્યારથી મોઢામાં સોનાની ચમચી લઈને જન્મી છે. એ ખબર હોવા છતાં કે એ સોનાની ચમચી મારી નથી, હું એ મોઢામાં રાખીને એમ કહું કે આ ઠાટ પર મારો જ હક છે, તો એ તો બરાબર નથી ને મમ્મી. અહીંયા મારું કઈ છે જ નહીં એટલે હવે મારે અહીંયા રહેવું પણ નથી. મને લાગે છે કે મારે જે કઈ પણ કહેવાનું હતું ને એ મેં કહી દીધું છે. હવે મારે નીકળવું જોઈએ. પપ્પા, 5 મિનિટમાં આવું છું. નક્કી? ક્યારની એક જ વાત ખેંચી ખેંચીને બોલતી હતી કે મારું કઈ જ નથી, મારું કઈ જ નથી. એના પરથી જ ક્લિયરલી દેખાય છે કે એને શું જોઈએ છે. કિયારા, તું બહુ મોટી ભૂલ કરે છે, આ તારા માટે જરાય સારું નથી. અચ્છા ભાભી, ગઈકાલે બધા રૂમના દરવાજા વરસાદના કારણે જામ થઈ ગયા હતા. તમે સુથારને બોલાવીને બધું ચેક કરાવ્યું? એ તો ગેરસમજણ થઈ ગઈ હતી, પછી મને ચાવી મળી ગઈ એટલે મેં રૂમ ખોલાવી નાખ્યા હતા. કઈ ચાવી? એનો મતલબ એમ કે બધા દરવાજા વરસાદના કારણે જામ નહોતા થયા? ભાભી, કોણે લોક કર્યા હતા? ક્રિશ, એ તો તને મમ્મીજી બોલાવે છે, જા જઈને જો ને શું થયું છે. તમે પેલા મને એ કહો કે કોણે લોક કર્યા હતા?
એ બધી વાત આપણે પછી કરીશું. પેલા મમ્મીજી બોલાવે છે, તું જાને. પણ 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 કઈ નહીં, પેલા તું જા. રાધા મેડમ ખુશ છો ને? હવેથી તમારા પતિદેવ તમારી સાથે રૂમમાં રહેશે. હવે તમારા પર છે કે તમારે બંને ઝઘડો કરવો કે પછી લાડ લડાવવા. ભાભી તમારો ખૂબ ખૂબ આભાર. અને નેન્સી બાબા તમને પણ થેન્ક યુ, તમારો આઈડિયા તો કામ કરી ગયો. મુજે થેન્ક યુ નહીં ચાહીએ. તો તું ના બસ મુજે અચ્છે સે ગુજરાતી બોલના સિખા દેના. તમારે મારી પાસેથી ગુજરાતી બોલતા શીખવું છે તો મને હવે ક્યાં વાત છે? તમે જરાય ચિંતા ના કરતા, તમને એકદમ સડસડાટ ગુજરાતી બોલતા ના શીખવાડ્યું ને તો મારું નામ પણ રાધા નહીં. ચિંતા ના કરતા. ભાભી ક્યાં બોલા ઉસને? સડસડ ક્યાં? સડસડાટ એટલે એકદમ મસ્ત ગુજરાતી. મેમ તમે આ સીમ કેમ કાઢ્યું? હું મારા બીજા નાટકની તૈયારી કરું છું. પણ મેમ આ સીમથી શું થવાનું? સીમ કાર્ડથી કઈ જ નહીં થાય. આ તો ફક્ત એક નાનકડું પેતરું છે જેથી કરીને હું એ લોકોની દયા મેળવી શકું. મેમ આ બધું જોયા પછી મને એક વાત ક્લિયર કરો કે તમે આ બધું રાજેશ સરની પ્રોપર્ટી માટે જ કરો છો ને? મેમ મારું જજમેન્ટ સાચું તો છે ને? હા તો સાચું જ છે ને? તને શું ફરક પડે છે? તારું કોઈ નુકસાન થવાનું છે? તને શું વાંધો છે? આટલા વર્ષો હું એ જ માનીને જીવી કે આ બધું મારું છે. જે કઈ પણ જોઈતું હતું, અરે મારી ઈચ્છા પ્રમાણે મારું જીવન જીવતી હતી. મને જે જોઈતું હતું એ મેં હકથી મેળવ્યું. પણ હવે કોઈ આવીને મને એમ કહી દે કે આ બધું છોડી અને ખાલી વાટકો લઈ લે તો તને શું લાગે છે? હું એ માની જઈશ? ના, જરાય નહીં. બધું મારું છે. આ પૈસા, મિલકત બધું મારું જ છે. મને કરોડો રૂપિયા તો જોઈએ છે. મારા જીવનમાં કોઈ છોકરો નહીં હોય ને તો ચાલશે, પણ મારે મારું જીવન એક મહારાણીની જેમ તો જીવવું જ છે. અને એને માટે થઈને મને કરોડો રૂપિયા મારા ખાતામાં તો જોઈએ જ છે. કઈ નહીં તો ત્યાં સુધી મારે આ નાટક તો ચલાવવું જ પડશે. ચાડવા પરથી કેરી આમનામ નથી પડી જતી, એના પર પથ્થર મારવો પડે છે. ત્યારે જે પડે છે એટલે મારે આ નાટક તો કરવું જ પડશે. તને શું લાગે છે? આ કરોડો રૂપિયા મને આમ જ મળી જશે? ના, મારે આ ઘરની મિલકતના ભાગ તો પડાવવા જ પડશે. એટલું સહેલું નથી. વોટ ડુ યુ મીન? ના ના મેમ, એટલે તમને શું લાગે છે કે આ લોકો આટલી ઇઝીલી બધી જે પ્રોપર્ટી છે એ તમારા નામે કરી દેશે? જો એ લોકો એમ કહી દીધું કે સારું તે જ નક્કી કર્યું છે ને તો જા, જતી રે, અમે તને નહીં રોકીએ. તો મેમ શું તમે ખાલી હાથે જતા રહેશો? ચૂપ, એકદમ ચૂપ. આજ સુધી મારો એક પણ પ્લાન ફેલ નથી ગયો અને આ પણ નહીં જાય. રાજેશ પરીખેની આખી મિલકત મારા નામે કરવી જ પડશે.
જો એ મને એની દીકરીની જેમ પ્રેમ કરતો હશે ને તો આ મિલકત મારી જ થઈ, સમજ? મેં એ લોકોને દુઃખી તો કરી જ દીધા છે, હું જાણી જોઈને એ લોકોને એકલા મૂકીને આવી છું, જેથી કરીને એ લોકો અંદરોઅંદર ચર્ચા કરી અને કોઈ નિર્ણય પર આવી શકે. બસ હવે મારે બહાર જઈને મારા મન પ્રમાણે એ લોકોને રમાડવાના છે. ઉભી રહે, આ બધા કપડા લઈને ક્યાં જાય છે? અહીંયા કામ કરવા માટે ઘણા નોકરો છે, તારે આ બધું કરવાની કોઈ જરૂર નથી. સાસુમાં, હું ક્રિશની પત્ની છું અને બહુ જ પ્રેમથી આ બધા કામ કરી રહી છું, એમાં નોકરોની કોઈ જરૂર નથી. રાધા, તું કંઈક વધારે પડતું બોલી રહી છે, જે તારા માટે સારું નથી. ત્યાં કઈ બાજુ જાય છે? ક્રિશ નો રૂમ આ બાજુ છે. સાસુમાં, ક્રિશ હવેથી મારે રૂમમાં જ રહેવાનો છે. શું? એક જ રૂમમાં? હા મમ્મી, આજથી હું એ જ રૂમમાં રહેવાનો છું. પણ ક્રિશ આ તો શું બોલે છે? મમ્મી, તું ચિંતા નહીં કર, અમુક લોકોને મારા માટે ગેરસમજણ થઈ ગઈ છે. એ લોકોને એવું લાગે છે કે હું જેવો પહેલા હતો ને એવો જ છું. મારે એ લોકોની ગેરસમજણ દૂર કરવી છે કે મારા જીવનમાં હવે એ લોકો માટે કોઈ જગ્યા નથી. મારું એ રૂમમાં જવાનું બસ એ જ કારણ છે, બીજું કોઈ કારણ નથી. પણ ક્રિશ, તને મમ્મી, તું શું કામ આટલું વિચારે છે? તું તારા છોકરાને ઓળખે છે ને? કોઈ એક વાર મારાથી દૂર થઈ ગયું તો થઈ ગયું, વાત ત્યાં જ પતી જાય છે. મારું મન આવા લોકો માટે પાછું નથી પીકળતું. આપણું કામ આપણે જાતે જ કરવું જોઈએ, એમાં કોઈ બીજાની મદદ ના લેવી જોઈએ. ઉભી રહે, પાછા શું નાટક શરૂ કર્યા છે તે? તું ઈચ્છે છે શું? હવે આપણે ચૂપ ન બેસવું જોઈએ. કિયારાએ આવું વિચાર્યું જ કેવી રીતે? એના મગજમાં વિચાર જ કેવી રીતે આવ્યો? પ્રવીણભાઈ, અમે લોકો એમ નથી કહેતા કે અમે તમારી દીકરીને તમારી સાથે નહીં મોકલીએ, પણ પ્લીઝ તમે અમારી પરિસ્થિતિ સમજો. કિયારા વગરનું જીવન જીવવું અમારી માટે ખૂબ અઘરું છે. અઘરું તો મને થઈ જશે. હવે બોલો બોલો, હું શું કરું? હવે તમે જ કહો. પ્રવીણભાઈ, આપણે પહેલા પણ તો વાત કરી હતી ને કે કિયું અહીંયા જ રહેશે, કરી હતી કે નહીં? તો પછી હવે તમે એને અહીંયાથી શું કામ લઈ જાઓ છો? એ તો બહુ પહેલાની વાત હતી, પણ આજે એને મને કોલ કરીને અહીંયા બોલાવ્યો છે અને કહ્યું કે પપ્પા, હું અહીંયા રહેવાની છું, પ્લીઝ આવીને મને લઈ જાઓ, હું ત્યાં રહીશ. હવે બોલો, તમે જ કહો કે આવું કંઈ થાય તો પછી હું શાંત રહી શકત? મને મારી દીકરી સાથે રહેવાની પણ ઈચ્છા થાય ને? પ્રવીણભાઈ, તમે આને તમારું જ ઘર સમજીને તમને જ્યારે મળવાનું મન થાય ને કેવું ને, તમે આવી જજો, અમને એનાથી કોઈ જ વાંધો નથી. પ્રેમ તો તમે એને કરો છો ને, તો તમે પણ આવું કરી શકો છો ને? હું તો કહું છું તમે રોજ મારે ત્યાં આવો, મારી દીકરીને મળો અને જાઓ. અને હા, આવો ને ત્યારે
એને જોઈતું કરતું લઈને આવજો અને આપીને જજો. હસુ, મેં કે મારા ઘરે કાંટા નથી ઉગાડ્યા કે મારા ત્યાં કોઈ નહીં આવી શકે. અને આમ પણ આપણી દીકરીને મળવા આપણે બીજા કોઈના ઘરે જઈએ તો સારું લાગે, એના કરતા આપણે ત્યાં આવે તે સારું રહે ને. હે, ચલો હવે વધારે વાત નથી કરવી, હું મારી દીકરીને લઈને જ જઈશ. અરે દીકરા તો આવી ગઈ, ચાલ આપણે નીકળીએ. હા પપ્પા. મમ્મી, આ ફોન મારો નથી. હા પણ આની અંદર જે સિમ કાર્ડ હતું ને એ મારા નામનું હતું, એટલે મેં કાઢી લીધું છે.